गुड मॉर्निंग की विद्यार्थियों, धोरण चार विषय पर्यावरण पाठ चार अनिता अने मौत माखियो रिविजन चालू छे। आपणू पुनरावर्तन चालू छे बराबर। तमने टूंक में समझाव्यू कि आ पाठनी अंदर शानी वात करवामां आवी छे, मौतनी वात करवामां आवी छे। जे अनिता नामनी छोकरी छे तेनी वात करवामां आवी छे। शुं करती हती? એ મધ વેચવાનો ધંધો કરતી હતી, ખૂબ જ હોશિયાર હતી। શું હતી? એ ખૂબ જ હોશિયાર હતી અનિતા। અનિતા ભણવામાં ખૂબ જ હોશિયાર હતી, પરંતુ પોતાના કુટુંબની પરિસ્થિતિના હિસાબે એ ભણવા માટે પૈસાની ખૂબ જ તકલીફ પડતી હતી। અને શું હતું? ગરીબ હતી એ બિચારી, એટલે એને ભણવું હતું પણ એ ભણી શકી નહીં અને ખૂબ જ તકલીફ હતી। એટલે આગળ ભણવા માટે ગરીબી હોવા છતાં બીજા નાના નાના બાળકોને શું કરતી હતી? એ ટ્યુશનો કરતી હતી। શું કરતી હતી? ટ્યુશનો કરતી હતી અને પછી પોતાના ખર્ચના નાણાં હોય ને એ પછી ભણવામાં એ ચાલુ રાખ્યું, એવી રીતે એ ભણતર એણે આગળ ચાલુ રાખ્યું બરાબર। એટલે શું કરતી હતી? મધમાખીઓને ડંખ મારે ને ત્યારે તેનો કાંટો કાઢી નાખી અને ડંખવાળા ભાગ પર છાણ કે માટીનો લેપ કરવો જોઈએ। વધુ ડંખ હોય તો જલ્દી દવાખાને લઈ જઈ અને સારવાર કરવી જોઈએ। અનિતાબેન કેવા હતા? અનિતા એ ખુશવા અને બિહાર રાજ્યની મુજફકર જિલ્લાના કયા ગામમાં? બોચા ગામમાં રહેતી હતી અનિતા। ક્યાં રહેતી હતી? બોચા ગામમાં રહેતી હતી અનિતા। એ મધમાખીનો ઉછેર કરીને મધ મેળવવાનો વ્યવસાય કરતી હતી। દરેક બાળકને પ્રાથમિક શિક્ષણ મફત મેળવવાનો અધિકાર છે બરાબર। તમે પણ પ્રાથમિક શિક્ષણ મેળવતા છો? આરટીના બાળકોને 1-8 ધોરણ સરકારે ફ્રી કર્યું છે, ઉપરાંત 3,000 આપે છે। દર પહેલાં ધોરણમાં 3,000, 2,000, ધોરણમાં 3, એમ 8 ધોરણ સુધી તમને 3,000 તમારા ખાતામાં નાખે છે। તો મધમાખી ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનાના ગાળામાં શું આપે છે? ઈંડા આપે છે। મધમાખી શું આપે? ઈંડા આપે છે। એ ફૂલોની સુગંધના લીધે મધમાખીઓ, પતંગિયા, ભમરા, ઈયળ જેવા જીવજંતુઓ ખેંચાઈને આવે છે। મધમાખી કીડી, મકોડા, ભમરો, પક્ષીની ઉદય, માછલી સમૂહમાં રહેવાનું પસંદ કરે છે બરાબર। અને પછી અનિતાએ મધ વેચી અને પૈસા કમાતી હતી। તો અનિતાની એક પેટીની કિંમત 2,000 હતી, તેથી ગણતરી કરીને 20 પેટીની કુલ કિંમત કેટલી થઈ? આપણે 40,000 થઈ। એક પેટીની કિંમત 20,000, તો એ 20 પેટીની કેટલી થાય? 40,000 થાય છે। નહીં, સોરી, અનિતાની એક પેટીની કિંમત 2,000 હતી, કેટલી હતી? સોરી, 2,000 હતી, તેથી ગણતરી કરીએ તો 20 પેટીની કિંમત 40,000 થાય। અમારા શહેરમાં 1 કિલોગ્રામ મધનો ભાવ કેટલો હતો? આશરે 600 રૂપિયા હતો। કેટલો હતો? 600 રૂપિયા હતો। અને અમારા ઘરમાં મધનો ઉપયોગ થાય, ઘણીવાર પંચાતૃત બનાવવા માટે આપણે મધનો ઉપયોગ કરીએ છીએ ને, ત્યારે નાના નાના બાળકોને ગળવી દવા પીવડાવવાની હોય ત્યારે પણ મધ સાથે તેને આપવામાં આવે છે। મારા દાદા દરરોજ 1 ચમચી મધમાં અમને પીવડાવે છે। જથ્થાબંધ માલનો વેપારી નાના નાના ઉત્પાદકો પાસેથી સસ્તા ભાવે વસ્તુઓ અને ઉત્પાદનો ખરીદી લે અને જેથી ખેડૂતોને બજાર સુધી જવું ન પડે તે માલનો સંગ્રહ બિચારા ગામડા લોકોને દૂર સુધી જવું ના પડે ને, એટલે શું કરે? એ ખેડૂતોને બજારમાં ના જવું પડે એટલે માલનો સંગ્રહ કરે અને બજારમાં માંગ ઊભી થાય ત્યારે નફો લઈ લે અને માલ નાના નાના વેપારીઓને વેચી નાખે અને નાના નાના વેપારી હોય ગ્રાહક સુધી માલ પહોંચાડે। આ રીતે બજારની અંદર વ્યવસ્થા જળવાઈ રહે છે। ખાવામાં ગળી વસ્તુઓ આપણે ખાઈએ તો શું આવી જાય છે? કીડીઓ ભેગી થઈ જાય છે, કારણ કે એને ગળી વસ્તુ ખૂબ જ ભાવતી હોય છે બરાબર। હવે સુકારણની વાત કરીએ તો સુકારણ પ્રદેશમાં દરિયા કિનારાના પ્રદેશોમાં શું હોય છે? રેતીના પાળા બનાવી અને ક્યારા કરવામાં આવે છે। શું કરવામાં આવે છે? રેતીના ક્યારા કરવામાં આવે છે, તેમાં વરસાદી પાણી કે દરિયાનું પાણી ભરી રાખવામાં આવે છે। થોડા મહિના બાદ પાણી સુકાઈ જતાં અગરિયા તેમાં
તત્તાળી ફેરવે છે એટલે પાવડી ફેરવે છે, જેમાં મીઠાના ગાંગડા છૂટા પડે છે. શું થાય છે? મીઠાના ગાંગડા છૂટા પડે છે. આ ગાંગડાને દળવા માટે ઘંટીમાં નાખવામાં આવે છે. આ રીતે મીઠું પકવવામાં આવે છે. શું કરવામાં આવે છે? આ રીતે મીઠું પકવવામાં આવે છે. જે વિસ્તારોમાં ફૂલ વધારે થતા હોય, બરાબર, જે વિસ્તારમાં ફૂલો વધારે થતા હોય ત્યાં મધમાખીઓનો ઉછેરવામાં આવે છે. ત્યાં શું કરવામાં આવે છે? ઉછેર કરવામાં આવે છે. મધમાખી રોજ ફૂલને ગળ્યા પદાર્થો પર બેસીને તેનો રસ ચૂસે છે. આ રીતે મેળવેલો રસ મધમાખીમાંથી શું બને છે? મધ પૂડા એકઠા કરે છે. ફેબ્રુઆરી માસ આવે ને એટલે મધ વધારે મળે, મધમાખીઓને ઉછેરવા માટે ખાસ પેટી બનાવવામાં આવે છે. મધપૂડાને સાફ કરવા માટે દવા પણ વાપરવામાં આવે છે. આ રીતે મધ એકઠું કરી બજારમાં પહોંચતું કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? મધ એકઠું કરીને પહોંચતું કરવામાં આવે છે. જંગલ પ્રદેશમાં વસતા લોકોનું જીવન કેવું હોય છે? તો જંગલમાં લોકો વસતા લોકોનું જીવન પ્રાથમિક કક્ષા જેવું હોય છે. તેઓ જંગલમાં શું લાખરા ગુંદર જેવા પદાર્થો એકઠા કરે છે અને માંસમાંથી શું બનાવે? લોકો ટોપલા ટોપલી અને તેઓ ગૃહ ઉદ્યોગ ચલાવી શકે છે. સાવરણા સારડી રમકડા વાંસ બનાવે છે ને, વાંસમાંથી બનાવવાનો ઉદ્યોગ ચલાવે છે. જંગલમાં ઇમારતી લાકડો મેળવીને ઘર વપરાશના સાધનો પણ બનાવે છે. વેલણ છે, તવેથા છે, આડણી છે, ખાટલા છે, સોફાસેટ છે, ટેબલ ખુરશી છે વગેરે બનાવવાનો ઉદ્યોગ પણ વિકસાવી શક્યો છે. એ લોકો વિકસાવી શકે છે. ઘણા લોકો જંગલમાંથી ઔષધિ દવાઓ ફળો એકઠા કરીને ઉદ્યોગો પણ વિકસ્યો છે. અનિતા ભણવામાં ખૂબ જ હોશિયાર હતી પરંતુ પોતાના કુટુંબની પરિસ્થિતિ કેવી હતી? સારી ન હતી. એટલે પરિસ્થિતિને લીધે એ આગળ ભણવાનો ખૂબ જ પ્રયત્ન કરતી હતી. એટલે શું કરતી હતી? પૈસાની તકલીફ પડતી હતી એટલે નાના નાના છોકરાઓ હોય ને ગરીબના લોકો, એ લોકોના ટ્યુશન કરતી હતી અને એ ટ્યુશન આપીને પોતાનો ખર્ચ મેળવીને આગળ ભણવાનું કામ કરતી હતી. બરાબર. હવે ટૂંકમાં થોડા એક બે વાક્યનો સવાલ જવાબ છે, તમને ટૂંકમાં સમજાવી દઉં. પ્રશ્ન એક, અનિતા કુશવાહા ક્યાં રહે છે? અનિતા કુશવાહા બિહાર રાજ્યના મુઝફ્ફરકર જિલ્લાના બોહાચા ગામમાં રહે છે. પ્રશ્ન બે, અનિતાનો કયો વ્યવસાય કરે છે? જવાબ, અનિતા મધમાખીનો ઉછેર કરી મધ મેળવવાનો વ્યવસાય કરે છે. પ્રશ્ન ત્રણ, દરેક બાળકને કયો અધિકાર મળેલો છે? જવાબ, દરેક બાળકને પ્રાથમિક શિક્ષણ મફત મેળવવાનો અધિકાર મળેલો છે. પ્રશ્ન ચાર, મધમાખીઓ કયા મહિનામાં ઈંડા આપે છે? જવાબ, ચાર, મધમાખી ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનાના ગાળામાં ઈંડા આપે છે. પ્રશ્ન પાંચ, ફૂલોની નજીક કયા કયા જીવજંતુઓ ખેંચાઈને આવે છે? તો ફૂલોની સુગંધના લીધે મધમાખીઓ પતંગિયા ભમરા ઈયળ જેવા જીવજંતુઓ ખેંચાઈને આવે છે. પ્રશ્ન છ, કયા કયા જંતુઓ સમૂહમાં રહેવાનું પસંદ કરે છે? જવાબ છ, મધમાખી કીડી મકોડા ભમરા પક્ષીઓ ઉધઈ માછલી સમૂહમાં રહેવાનું પસંદ કરે છે. પ્રશ્ન સાત, તમે કયા કયા ખાદ્ય ઉત્પાદકો જોયા છે? જવાબ સાત, અમે ખેડૂત માછીમાર અગરિયા પશુપાલક કંદોય ભાંડુજો ઘાંચી વગેરે ખાદ્ય ઉત્પાદકો જોયા છે. પ્રશ્ન આઠ, ખેડૂત કયા કયા સાધનો ખેતીકામમાં વાપરે છે? જવાબ આઠ, ખેડૂત હળ પાવડો સમાર દંતાણી કોદાળી પછી પ્લાઉઝ વાવણીઓ જેવા સાધનો ખેતીકામમાં વાપરે છે. પ્રશ્ન નવ, ખેડૂતનું જીવન કેવું હોય છે? જવાબ નવ, ખેડૂતનું જીવન ખૂબ જ મહેનતું ગણાય છે. તે સારી રીતે મહેનત કરે તો પાક સારો થાય. પ્રશ્ન દસ, ખેડૂતનો પહેરવેશ કેવો છે? જવાબ દસ, ખેડૂત ટૂંકી બંડી અને ધોતી પહેરે છે. માથે તડકાથી બચવા તે ફાળ્યું કે ટોપી પહેરે છે. પ્રશ્ન અગિયાર, સૂકવેલી માછલીઓ કયા કામમાં આવે છે? જવાબ અગિયાર, સૂકવેલી માછલીઓ ખાતર તરીકે કે ઔષધ તરીકે કામમાં આવે છે. પ્રશ્ન બાર, માછીમારો પોશાક કેવો હોય છે? માછીમારોનો પોશાક ટૂંકી પોતળી અને બંડી અને માથે રૂમાલ જેવું નાનું કપડું બાંધે છે. તો આપને ખ્યાલ આવી ગયો? તો સારા અક્ષરે કઈ નોટમાં લખવાનું રહેશે?
પર્યાવરણની નોટમાં લખી નાખજો અને હોમવર્ક કરીને મોકલવાનું રહેશે. થેન્ક યુ વિદ્યાર્થી.